એની સાથે જ આગળ વધીએ. હવે આપણી સાથે આગળ બજેટને રિલેટેડ આખા સેક્ટર માટે શું અપેક્ષાઓ બની રહી છે અને કેવી રીતના ધ્યાન રાખવું જોઈએ, આ બધા વિશે ડિસ્કશન કરવા માટે HDFC લિમિટેડના VC અને CEO કે મિસ્ત્રી જોડાઈ ચૂક્યા છે. સ્વાગત છે સર શો ઉપર અને વેરી ગુડ મોર્નિંગ. સૌથી પહેલા શરૂઆત ત્યાંથી જ કરવા માંગીશું, કેવી રીતના ફાઇનાન્સ સેક્ટર અહીંયા આગળથી બજેટ પાસેથી અપેક્ષાઓ રાખી રહ્યું છે, તમારા વ્યૂઝ એની પર શું છે? તો મારા હિસાબે બજેટમાં જો મેઇન ફોકસ હશે વિલ બી લાર્જલી ઓન ગ્રોથ, કે કેવી રીતે આપણે વધારે ગ્રોથ એક્સિલરેટ કરી શકીએ. તેને વારે તમે ફાઇનાન્શિયલ સેક્ટરને ઇન્સેન્ટિવ્સ જો થોડા આપો તો પછી ઘણી બેનિફિટ આવી શકે છે, કારણ કે ફાઇનાન્શિયલ સેક્ટરમાં પેનિટ્રેશન લેવલ્સ બહુ લો છે. તમે ભલે તમે હાઉસિંગ લોન્સ છો, હાઉસિંગ લોન્સ ટુડે આર અબાઉટ 10 or 11% of GDP. તમે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જોશો ઇટ ઇઝ એઝ મચ એઝ 70-80% ઓફ GDP. તમે લાઈફ ઇન્સ્યોરન્સ જો, પેનિટ્રેશન લેવલ્સ અગેન આર એક્સ્ટ્રીમલી લો. લાઈફ ઇન્સ્યોરન્સમાં આપણા ઇન્ડિયામાં 3.8% પેનિટ્રેશન છે, 3.8% ઓફ GDP. મોસ્ટ એશિયન કન્ટ્રીઝમાં પેનિટ્રેશન લેવલ 5% છે. તમે મ્યુચ્યુઅલ ફંડ જો, મ્યુચ્યુઅલ ફંડમાં પેનિટ્રેશન આજે 16% જીડીપીનું છે, યુકેમાં 114% છે. એટલે એ બધું જોવા છતાં તમે જો ફાઇનાન્શિયલ સેક્ટરને આપણે જો ઇન્સેન્ટિવાઇઝ કરીએ, ફાઇનાન્શિયલ સેક્ટરને વધારે ગ્રો કરવાનું, we come out with schemes which enable the financial sector to grow, તો પછી મારા હિસાબે ઓવરઓલ ઇકોનોમિક ગ્રોથ can be accelerated very fast. તો તે એક એરિયા છે. બીજો એરિયા છે જોબ ક્રિએશન. આપણી કન્ટ્રી યંગ કન્ટ્રી છે, એટલે યંગ કન્ટ્રીની અંદર કેટલા બધા જણ દર વર્ષે ત્યાં ગ્રેજ્યુએટિંગ, ત્યાં પાસિંગ આઉટ ફ્રોમ બિઝનેસ સ્કૂલ્સ, ને એ લોકોને જોબ્સ મળવાની જરૂરત છે. એટલે જે સેક્ટર્સમાં જોબ્સ તમે જાસ્તી ક્રિએટ કરી શકો તે જ સેક્ટર્સને કઈ રીતે ઇન્સેન્ટિવ તમે જો આપો તો પછી વધારે જોબ્સ ક્રિએટ થશે. અને જો જોબ્સ વધારે ક્રિએટ થશે તો ઓટોમેટિકલી કન્ઝમ્પશન વધશે, કારણ કે લોકોના હાથમાં ઇન્કમ વધારે આવશે. જો કન્ઝમ્પશન જો વધે સિસ્ટમની અંદર ને ડિમાન્ડ જો વધે તો જો મેન્યુફેક્ચરર્સ છે જે લોકો ગુડ્સ ને સર્વિસીસ પ્રોવાઈડ કરે છે એ લોકોને વધારે પ્રોડ્યુસ કરવું પડે. વધારે પ્રોડ્યુસ કરવાને વારે એ લોકોને વધારે જોબ્સ ક્રિએટ કરવા પડે. એટલે મલ્ટીપ્લાયર ઇફેક્ટ ઇકોનોમીની અંદર આવી જશે. The third area I would say is to support consumption. Our country is a consumption-driven economy. 60% of our economy is consumption. એટલે આપણે જો કન્ઝમ્પશનને થોડું એન્કરેજ કરીએ, સેવિંગ્સને થોડું એન્કરેજ કરીએ, થોડું ઘણું જરા ટેક્સ રેશનલાઇઝેશન કરીએ તો પછી આઈ થિંક ઇકોનોમીને ઘણી બેનિફિટ આવે. સો આ ત્રણ મારા હિસાબે વિલ બી ધ મેઇન પિલર્સ અરાઉન્ડ ધ બજેટ. રાઈટ. પણ સર એની સાથે એક શું ખાસ તમે રિયલ એસ્ટેટ સેગમેન્ટની સાથે ઇન્ડિરેક્ટલી બહુ સારી રીતના કનેક્ટ છો. આ સેક્ટર ઉપર જો ટેક્સેશનના રિલીફ આપવામાં આવે છે કોઈ, અથવા તો એવી કોઈ અપેક્ષા રાખીએ તો એ આખા આ સેક્ટર માટે, આખા વર્ટિકલ માટે કેટલું પોઝિટિવલી આપણે આવતા જોઈ શકીશું? મારા હિસાબે તો મેં તમને કહ્યું તેમ જે જોબ્સ ક્રિએટ કરે તે બિઝનેસીસને તમે જો એન્કરેજ કરો તો નોટ ઓનલી લોકોને, ફોર એક્ઝામ્પલ હાઉસિંગ ઇઝ અ બિગ જોબ ક્રિએટર. હવે તમે તે હાઉસિંગને ઇન્સેન્ટિવાઇઝ કરવાથી નોટ ઓનલી તમે મિડલ ઇન્કમ પીપલને તમે ઘર આપવાનું they become homeowners a lot faster, પણ ઓલ્સો ઓવરઓલ ઇકોનોમિક ગ્રોથ આવશે. કારણ કે હાઉસિંગની સાથે જોડાયેલી એટલી બધી બીજી ઇન્ડસ્ટ્રીઝ છે, સિમેન્ટ છે, સ્ટીલ છે, પેઇન્ટ છે, પાવર છે, એટલી બધી એન્સિલરી ઇન્ડસ્ટ્રીઝ છે વિચ સપોર્ટ ધ હાઉસિંગ સેક્ટર. એટલે તમે જો હાઉસિંગને ઇન્સેન્ટિવ આપો તો ઓટોમેટિકલી આ બધા સેક્ટર્સને ઇન્સેન્ટિવ મળશે ને વધારે જોબ ક્રિએટ થઈ શકે છે. તો હાઉસિંગને ઇન્સેન્ટિવ આપવાને વારે 3-4 ચીજ કરી શકાય. એક તો અફોર્ડેબલ હાઉસિંગનું થોડું અલગ છે ને નોર્મલ હાઉસિંગનું બીજું અલગ છે. અફોર્ડેબલ હાઉસિંગમાં આપણે જોઈએ તો આઈ મસ્ટ કોમ્પ્લિમેન્ટ ધ ગવર્મેન્ટ. આઈ થિંક ધ ગવર્મેન્ટ હેઝ done extremely well in enabling so many more people to buy a house today than would have been possible in the past. ગવર્મેન્ટની એક સ્કીમ છે CLSS સ્કીમ કરીને, ક્રેડિટ લિંક સબસિડી સ્કીમ. હવે ક્રેડિટ લિંક સબસિડી સ્કીમની અંદર શું છે કે તમે થોડા કન્ડિશન સેટિસ્ફાય કરો વિથ રિગાર્ડ ટુ યોર ઇન્કમ એન્ડ વિથ રિગાર્ડ ટુ ધ સાઇઝ ઓફ ધ પ્રોપર્ટી યુ આર બાઇંગ, તો તમને ગવર્મેન્ટ તરફથી સબસિડી મળે છે ને તે સબસિડી અમાઉન્ટ અપફ્રન્ટ તમને મળે છે. એટલે હાઉસિંગ તમે ઘર લેવા જાઓ તો ધ કોસ્ટ ઓફ બાઇંગ ધ હાઉસ becomes a lot cheaper. એટલે because of this a number of people in the lower income group, in the affordable group, in the economically weaker section being able to buy a house. હવે એની સ્કીમ જે છે CLSS સ્કીમ તે માર્ચ 2022 સુધી છે.
તો આઈ વુડ હોપ કે તે સ્કીમ આપણે વધારે એક્સટેન્ડ કરી શકીએ, સ્પેશિયલી ફોર ધી ઇકોનોમિકલી વીકર સેક્શન એન્ડ ધી લોઅર ઇન્કમ ગ્રુપ. તે એક ચીજ છે. બીજી CLSS સ્કીમને વાળી ઇન્કમની જે લિમિટ છે, ટુ બી એલિજિબલ ફોર ધ CLSS સ્કીમ તમારી ઇન્કમ 6 લાખ રૂપિયા હોવી જોઈએ. હવે 6 લાખની લિમિટ 2015માં ફિક્સ કરેલી હતી. 2015 થી 2021-22 આપણે જે જોઈએ છે એટલા ઇન્કમ લેવલ્સ કેટલી બધી વધી ગઈ છે. એટલે જસ્ટ ટુ ટેક કેર ઓફ ધી ઇન્ફ્લેશન આપણને આ 6 લાખની જે લિમિટ છે આ જે ઇન્કમની, એ 6 લાખની કદાચ 8 લાખ યા 9 લાખ કરે તો ઇટ વુડ બી very beneficial. The third thing for affordable housing would be જે locations જ્યાં CLSS ની બેનિફિટ તમને મળી શકે, એ લોકેશન્સ થોડા એક્સપાન્ડ કરી શકાય, તે લોકેશન્સ થોડા વધારી શકાય. તો અફોર્ડેબલ હાઉસિંગ ને બારે આ 3 ચીજ છે. મેઇન હાઉસિંગ બારે બીજી 1-2 ચીજ છે. એક તો આપણે ઇન્ટરેસ્ટ લઈએ ઓન હાઉસિંગ લોન્સ. હવે તે ઇન્ટરેસ્ટ સાથે ડિડક્શન લિમિટ જે છે તે 2 લાખ રૂપિયા છે. This limit has been there for a very long time. To keep pace with inflation, આ 2 લાખની લિમિટ આપણે જો 4 લાખ યા 5 લાખ જો કરી શકીએ તો it would benefit a very wider lot of people. તે એક ચીજ છે. બીજી ચીજ શું છે કે the principal repayment of a housing loan નું ડિડક્શન 1,50,000 છે. હવે 1,50,000ની જે લિમિટ છે અંદર સેક્શન 80C, that is also merged with life insurance premium, interest on bank deposits and so on and so forth. એટલે તે સેક્શનમાંથી આઈધર તમે સેપરેટ કરો પ્રિન્સિપલ રિપેમેન્ટનું, યા તમે તે લિમિટ વધારી શકો છો. That is the other part. And third and the most important according to me also is affordable housing. Rental housing. આજે તમે દુનિયાભરમાં જોશો તો rental housing is a very very big market. ઇન્ડિયામાં rental housing is not a big market. તેનું કારણ શું છે કે આજે રેન્ટલ yields ઇન્ડિયામાં રેઝિડેન્શિયલ હાઉસિંગને બારે ખાલી 2-3% છે. તો તમે જો રેન્ટલ પ્રોપર્ટી જો તમે ખરીદો વેચો, તમે લાવો ફ્રોમ બોરોડ મની, તો તમને ખાલી 2-3% yield મળે છે, રેન્ટલ yield મળે છે. હવે તમે ઘર લેવાને બારે તમે પૈસા બોરો કરો, તમારું બોરોઈંગ કોસ્ટ આજે 8%-7% જે હોય તો 7% સમજો કે મળે. પણ તમને જે ઇન્ટરેસ્ટનું જે ડિડક્શન મળે છે આજે તે રેન્ટલ ઇન્કમની સામે સેટઅપ કરવા, તે ખાલી 2 લાખ પર લિમિટેડ છે. તો રેન્ટલ ઇન્કમ જો આપણને જો એન્કરેજ કરવી હોય તો તે 2 લાખની લિમિટ નહીં હોવી જોઈએ, કારણ કે તે એન્ટાયર રેન્ટલ ઇન્કમ ઇન એની કેસીસ ટેક્સ સબ્જેક્ટ ટુ અ સ્ટેન્ડર્ડ ડિડક્શન. તો આ થોડી હાઉસિંગને બેનિફિટ્સ જો મળે તો હાઉસિંગ કેન ગ્રો મચ ફાસ્ટર, ઇવન ફાસ્ટર. બિલકુલ સર. એ સિવાય બીજું એક પેરામીટર એ પણ સમજવા માંગીશું કે કોસ્ટ ઓફ ફંડિંગ્સ જે આપણે ઓલરેડી જોઈ રહ્યા છે, બોરોઈંગ કોસ્ટ, એને લઈને પાછલા 1-1.5 વર્ષ દરમિયાન સરકાર તરફથી ઘણા પ્રયત્નો થયા છે કે એને સિમિલર કાઇન્ડ ઓફ લેવલ્સ પર રાખી શકાય. એને નીચે રાખવાની કેટલી જરૂરિયાત તમે જોઈ રહ્યા છો, અને જો સિમિલર કાઇન્ડ ઓફ લેવલ્સ પર રહે છે તો આગળના ગ્રોથ પેરામીટર્સ કેવી રીતના દેખાય છે? તો ઇન્ટરેસ્ટ રેટ્સ તો ડેફિનેટલી એક વેરી ઇમ્પોર્ટન્ટ એલિમેન્ટ છે, પણ તે અપોર્ટ ફ્રોમ ઇન્ટરેસ્ટ રેટ્સ તમે ઇકોનોમિક ગ્રોથ તમે જો આજે ડિમાન્ડ જોજો, it is also led by a number of other factors. હવે તમે હાઉસિંગ જોજો તો one of the biggest factors which has contributed to the growth is the fact કે છેલ્લા 3-4 વર્ષમાં હાઉસ પ્રાઇસીસ વધ્યા નથી, ખાસ કરીને સિટીઝમાં, મુંબઈ, દિલ્હી, એ બધી મેટ્રો સિટીઝમાં હાઉસ પ્રાઇસીસ નથી વધ્યા, પણ ઇન્કમ લેવલ્સ કન્સિસ્ટન્ટલી વધ્યા કરી છે. એટલે એફોર્ડેબિલિટી every year is getting better and better. So that is one reason. Of course, interest rates has also playing an important role. But interest rates must be checked at the end of the day. Interest rates is determined by macro factors. Inflation તમારું કેટલું છે, inflation આપણે જોઈએ છે કે world over interest rates are going higher. એટલે to my mind, અત્યારે given the COVID situation, I don't expect interest rates to sort of rise in the near future. But તમે જો 1 વર્ષ 2 વર્ષ સુધી જો જોશો તો there is a possibility કે interest rates વધી શકે છે. ઓકે સર, આમ તો ઓલરેડી આપણે વાત કરી, પણ છતાંય થોડું વધારે ડિટેલમાં જો આપ કોઈ ઇન્ફોર્મેશન શેર કરી શકો કે ઓવરઓલ હાઉસિંગ સેક્ટરનો ગ્રોથ આઉટલુક આપના મતે કેવો રહી શકે છે, કેવી રીતે અહીંયા એક્સપેક્ટેશન આપણે આ બજેટ અને એની સિવાયના પણ ફ્રન્ટ ઉપરથી આવતી જોઈ શકીશું? મારા હિસાબે તો હાઉસિંગ સેક્ટરમાં ગ્રોથ સારું કન્ટિન્યુઅસલી આવ્યા કરશે ફોર અ લોંગ ટાઈમ ટુ કમ. તેના ઘણા કારણો છે. એક તો મેં તમને સમજાવ્યું તેમ અફોર્ડેબિલિટી ઘણી ઇમ્પ્રૂવ થઈ છે.
આપણે 3 વર્ષ મેં કહ્યું તેમ 2017 થી 2021 સુધી ઘરના ભાવો નથી વધ્યા, ખાસ કરીને મેટ્રો સિટીઝમાં બાય એન્ડ લાર્જ. પ્રોજેક્ટ વાઇઝ ઇટ મે હેવ ગોન અપ, પણ ઇન્કમ લેવલ્સ વધી છે એટલે એફોર્ડેબિલિટી બેટર થયું છે. ઇન્ટરેસ્ટ રેટ્સ આર લો. આઈ મીન આપણે 7% આજે જો ઇન્ટરેસ્ટ રેટની વાત કરીએ તો ઇન વિચ યર વોઝ ઇન્ટરેસ્ટ રેટ 6.7 and 6.8 or in that region. Indiaમાં we've always been used to much higher interest rates, so તે બીજી બેનિફિટ આવી છે. ને થર્ડલી સ્ટ્રક્ચરલી તમે જો જાઓ તો ઇન્ડિયાની અંદર we have a young population. ને as people grow older, the need for buying a house becomes more and more. એટલે સ્ટ્રક્ચરલી તમે જો જોશો તો લોકો ઘર લે ત્યારે લેટ 30sમાં 37, 38, 39ની એજ પર. ને આજે આપણું 2/3 આપણું પોપ્યુલેશન 35 વર્ષથી ઓછું છે, એટલે એ બધા લોકોને ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ વિલ નીડ અ હાઉસ. સો સસ્ટેન ગ્રોથ ફોર હાઉસિંગ વિલ ઓલવેઝ કીપ હેપનિંગ. એ જે ફિયરથી માર્કેટમાં કે બહુ ઓવર સપ્લાય છે સિટીઝની અંદર ને ધેરફોર પ્રાઇસીસ વિલ નેવર રાઇઝ,